તો આ છે એકદમ હેલ્ધી અને એકદમ તમે જોઈ શકો છો આપણો વેજીટેબલ સૂપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને એકદમ હેલ્ધી છે અને ઘરમાં પડેલી વસ્તુ છે જે ફ્રીજમાં અત્યારે શાકભાજી બહુ બધી શિયાળામાં આવતી હોય છે તો એનો ઉપયોગ કરી અને આ રીતે બનાવશો તો જરૂરથી સરસ બનશે. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું વેજીટેબલ સૂપ. તો વેજીટેબલ સૂપની સામગ્રી જોઈ લઈએ. સૌપ્રથમ પહેલાં આ કોબી લીધી છે અને વેજીટેબલ સૂપમાં બધું એકદમ ઝીણું ઝીણું કાપવાનું છે. થોડું ઝીણું હશે તો સરસ એકદમ ક્રિસ્પી ટેસ્ટ આવશે સરસ. તો સૌ પ્રથમ પહેલાં કોબી લીધી છે ઝીણી કાપેલી અને મેં બધો એક સરખો જ માપ રાખ્યો છે. બહુ વધારે ને બહુ ઓછું નહીં. કોબી થોડી વધારે નથી પણ થોડી ફૂલેલી લાગે છે, બાકી એક સરખો જ માપ છે. ત્યાર પછી ફુલાવર છે, ગાજર છે, લીલા વટાણા છે અને આ થોડું ઘી છે અને આ આદું છે, લસણ છે, લીલા મરચાં છે મોળા, આ ગોળ છે અને આ લીલી ડુંગળી છે અને ત્યાર પછી લીંબુ, તમાલપત્ર અને આ જીરું છે દળેલું અને આ સંચર છે. આટલી વસ્તુ આપણે જોઈએ છે જે વેજીટેબલ સૂપ બનાવવા માટે. અને આ વેજીટેબલ સૂપ આપણે પાણીમાં બનાવીએ અને પછી એ પાણીને ઢોળી ના નખાય, એ પાણીનું એને સ્ટોક કહેવાય છે. તો એ ખાલી તમે સ્ટોક પીવો ને તો બી શરીર માટે એકદમ હેલ્ધી રહે છે. તો એ કોઈ દિવસ ઢોળતા નહીં, એનો ઉપયોગ કરી લેજો. એને સ્ટોક કહેવાય છે અને એ સરસ કામમાં આવે છે. કોઈ પણ સબ્જી બનાવતા હોય એમાં બી એ પાણી આપણે નાખી શકાય છે. તો જરૂરથી તમે બધા આ ઉપયોગ કરજો. અને બીજી વસ્તુ કે વેજીટેબલ સૂપમાં મેં એક વસ્તુ હજુ બાકી રાખી છે, તો તમે મારો એન્ડ તક વિડીયો જોજો કે એ વસ્તુ હું કઈ નાખું છું. એટલે સ્કીપ ના કરશો તો જ તમને ખબર પડશે કે હું વેજીટેબલમાં કઈ વસ્તુ નાખું છું. તો ચાલો બનાવી દઈએ આપણે વેજીટેબલ સૂપ. હવે એકદમ ગેસ સરસ તવો આ ગરમ થઈ ગયો છે અને ગેસ ચાલુ કરી દીધું છે. ત્યારે આપણે 1 ચમચી ઘી નાખી દેવાનું છે. જો ઘીની જગ્યાએ તમારે બટર લેવું હોય તો બટર બી લઈ શકો છો. જે ઘરમાં અવેલેબલ હોય એ વસ્તુ તમે લઈ શકો છો. જો ઘી હોય અને બટર એ ના હોય તો તેલમાં બી આ સૂપ બની જાય છે. એવું જરૂરી નથી કે ઘી બટર જ લેવાનું, તેલમાં બી સરસ બની જાય છે. હવે ઘી થોડુંક ગરમ થઈ જાય પછી આપણે તમાલપત્ર નાખી દઈશું. તમાલપત્રનું કામ એકદમ સરસ સૂપમાં સુગંધ આવે છે એનાથી. અને રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આ બનાવવો હોય સૂપ તો આ રીતે બનાવવાનો કે તમાલપત્ર નાખવાથી એકદમ સરસ સુગંધ આવે છે સૂપમાં. થોડુંક ગરમ થાય પછી આપણે લસણ નાખીશું. આ લસણ નાખી દઈશું. જો આની જગ્યાએ તમારે લીલું લસણ મળતું હોય તો લીલું લસણ બી લઈ શકો છો. ત્યાર પછી જે આ ચિપ્સ કરી છે આદુની એ નાખી દેવાની છે. આદુને સરસ ઘીમાં સાતળી દેવાનું છે. ત્યાર પછી લીલા મરચાં છે, એકદમ મોળા છે, તીખા નથી. લીલા મરચાં બી નાખી દેવાના છે આવી રીતે. અને આ બધી વસ્તુને આપણે 2 મિનિટ એકદમ સરસ સાતળી દેવાની છે. સતળાઈ જશે એટલે સરસ સુગંધ આવશે. એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. ત્યારે આપણે ગાજર નાખી દેવાના છે. પછી ફુલાવર નાખી દેવાનું છે. ત્યાર પછી વટાણા નાખી દેવાના છે. જો આની જગ્યાએ તમારે મકાઈના દાણા હોય, અમેરિકન મકાઈના દાણા એ બી લઈ શકો છો. કોબી નાખી દેવાની છે. અને લીલી ડુંગળી આપણે અત્યારે થોડીક નાખીશું અને થોડીક પછી આપણે ઉપરથી સર્વ કરવાની છે, એટલે બધી નથી નાખી દેવાની. હવે આપણે આને આવી રીતે ઘીમાં સાતળવાનું છે. બધું વેજીટેબલ્સને એકદમ સરસ ઘીમાં સતળાઈ જાય પછી આપણે પાણી નાખવાનું છે. બસ હવે આને આપણે પાણી નાખી દઈશું. પાણી તમારે કેટલો સૂપ બનાવવો છે એના ઉપર તમારે પાણી નાખવાનું છે. હવે આ ઘીમાં સરસ બધું સતળાઈ ગયું છે તો હવે આપણે પાણી નાખી દઈશું. આપણે અત્યારે 2 ગ્લાસ પાણી નાખીશું. 2 ગ્લાસ મેં નાખ્યું છે અત્યારે. અને આ સમયે અત્યારે આપણે મીઠું નાખી દઈશું, જેથી કરી અને પછી આપણે સંચર પાવડર એ ઉપરથી નાખવાનું છે, એટલે સાચવીને નાખવાનું. પણ જ્યારે આપણે બનવા આવે ત્યારે સંચર પાવડર ને જીરું નાખવાનું છે, કારણ કે અત્યારે નાખીશું તો ઉકળવામાં બધો એનો ટેસ્ટ જતો રહેશે. એટલે અત્યારે આપણે થોડુંક મીઠું નાખીશું.
કારણ કે આપણે હજુ સંચર પાવડર નાખવાનું છે, એટલે બે ભેગું થશે તો ખારું થઈ જશે. એટલે અત્યારે થોડુંક નાખ્યું છે અને એકદમ બનવા આવી જાય પછી આપણે સંચર પાવડર ને જીરું નાખવાનું છે. હવે આપણે આને આ વસ્તુને આપણે 5 થી 7 મિનિટ અથવા 5 મિનિટ અને કેટલું તમારે વચ્ચે ચેક કરવાનું છે. જો 7 મિનિટમાં તમારું ન થાય તો તમારે વધારે બી તમે ઉકાળી શકો છો, પણ ફૂલ ગેસ રાખી અને સરસ આ વેજીટેબલને ઉકાળવાના છે. અને એકદમ પોચું નથી કરી દેવાના, વેજીટેબલ્સને એકદમ ક્રિસ્પી રાખવાના છે. તો હવે આપણે આને ઢાંકી અને મૂકી દઈશું. 5 મિનિટ પછી ચેક કરીશું કે આપણા વેજીટેબલ એકદમ સરસ બફાઈ ગયા છે કે નહીં બફાણા. હવે આપણે ચેક કરી દઈએ. તમે જોઈ શકો છો સરસ ઉકળી ગયો છે. અને હજુ આપણી 5 મિનિટ ઉપર 3 કે 4 જ સેકન્ડ થઈ છે અને મેં ઢાંકણું ખોલી દીધું છે. તો સરસ એકદમ થઈ ગયું છે. બસ આ જ ટાઈપનું ક્રિસ્પી રહેવા દેવું છે. બહુ એકદમ પોચું પાડી નથી દેવાનું આપણે આ બધી જે વેજીટેબલ્સ છે એને. હવે આપણે એમાં જીરું પાવડર નાખી દઈશું 1 ચમચી. 1 ચમચી કરતાં થોડુંક ઓછું છે. ત્યાર પછી જે ગોળ લીધો છે ગોળને નાખી દેવાનો છે. જો ગોળની જગ્યાએ તમારે ખાંડ અથવા મધ લેવું હોય તોય લઈ શકો છો તમે. થોડોક ખાટો અને ગળ્યો ટેસ્ટ આ વેજીટેબલ સૂપમાં સરસ લાગે છે. ત્યાર પછી સંચર પાવડર છે અને પછી લીંબુ નાખી દેવાનું છે. જે મેં 1 લીંબુ છે એનું રસ કાઢી નાખ્યો છે. અને જે હવે જે વસ્તુ હું છેલ્લે નાખવાની છું એ હવે તમને હું બતાવીશ. અને એ વસ્તુ છે કોર્નફ્લોર છે, જે એકદમ સૂપ પૈના વગર તો અધૂરો છે. અને જો કોર્નફ્લોર ના હોય તો તમે બાફેલું બટેકું લઈ શકો છો, એ ઓપ્શન છે. જો તમારા ઘરમાં કોર્નફ્લોર ના હોય તો બાફેલું બટેકું નાખશો ને તો બી આ વેજીટેબલ સૂપ સરસ એકદમ ઘાટો સરસ થશે. જેવી રીતે આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ એ જ ટાઈપનો થશે. હવે 2 જ મિનિટ આપણે આને થવા દેવાનું છે. હવે બહુ વાર નથી ઉકાળ કરવાનું, નહીંતર આપણા વેજીટેબલ્સ એકદમ સરસ પોચા પડી જશે અને એ સારું નહીં લાગે. બસ હવે આપણે કોર્નફ્લોર નાખી દઈશું. હવે મેં આ ચમચીના માપથી આ એક આખી ભરી અને ચમચીના માપથી મેં કોર્નફ્લોરનો લોટ લીધો છે. હવે આપણે આને એકદમ પ્રવાહી જેવું કરી દેવાનું છે. આનું કારણ એક જ છે કે એકદમ તમે એમને કોરો નાખી દેશો ને તો ગઠ્ઠા પડી જશે અને એ નહીં સારું લાગે. એટલે આવી રીતે પાણીમાં પ્રવાહી કરી અને થોડોક એકદમ હલાવી દેવાનો છે આવી રીતે કોર્નફ્લોરને. બસ આ થઈ ગયો છે. હવે આપણે સૂપમાં નાખી દઈશું એટલે આપણો કમ્પ્લીટ વેજીટેબલ સૂપ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે આ સ્લરી બનાવી છે એ નાખી દેવાની છે અને 2 થી 3 મિનિટ જ આપણે હવે સતત આવી રીતે હલાવતું રહેવાનું છે અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે. બહુ હવે એકદમ ગેસ ઉપર આ તવાને રાખવાનો નથી, નતર બહુ રાખશો તો પછી બહુ જાડું થઈ જશે અને બધા વેજીટેબલ્સ છે એ એકદમ વધારે બફાઈ જશે. થઈ ગયો આપણો સૂપ તૈયાર. આજે હું તમને એક સરસ ટ્રીક આપીશ કે જે રસોડામાં બધા બહેનોની એક જ સમસ્યા હોય છે કે ધાણા બગડી જાય છે, ધાણા સારા જ રહેતા નથી. અને અત્યારે બધી પેલી કાળી થેલી આવે છે પ્લાસ્ટિકની, એમાં જ લગભગ બહેનો બધા ફ્રીજમાં રાખે છે. તો હવે તમે બધા આવી રીતે મારો આ અનુભવ હું તમારી જોડે શેર કરું છું કે હું આ જે દાળનું કે કોઈ બી તમે આવી રીતે લ્યો છો તો એમાં આવી રીતે આ જીપવાળું આવે છે. આવી રીતે આની અંદર આમ જીપ આવે છે એટલે આ વસ્તુમાં તમે ધાણા મૂકજો તો બહુ સરસ ધાણા એકદમ ફ્રેશ રહે છે. મારા ધાણા તમે જોઈ શકો છો અત્યારે આ ધાણા મારા 8 દિવસના છે પણ એકદમ ફ્રેશ રહ્યા છે અને જરા બી તમે જોઈ શકો છો કે એક બી ધાણા મારો પીળો પડ્યો નથી. તો આ તમે બધા મારા સબસ્ક્રાઈબર હવે ફેમિલી મેમ્બર જેવા જ છો તો મને અનુભવ આનો સારો રહ્યો છે તો મેં આજે તમારી જોડે શેર કર્યો છે. જરૂરથી તમે જો આવી રીતે આપણે નાસ્તો લાવતા હોય છે ને આવી કોથળીઓ આપણે ફેંકી દેતા હોય છીએ તો હવે ફેંકી ન દેશો, આનો ઉપયોગ કરજો. અને પ્લાસ્ટિકની કાળી કોથળીમાં તો ધાણા બિલકુલ શાકભાજી બી સારી નથી રહેતી, તો આનો ઉપયોગ કરજો તો તમારા ફ્રીજમાં બધી વસ્તુ એકદમ સરસ રહેશે. હવે આપણો સૂપ તૈયાર છે અને આપણે એને સર્વ કરીશું. આવી રીતે આ થોડું કાચું નાખ્યું છે. જો આ રીતે તમે સર્વ કરશો ને તો જેને ન ભાવતો હોય ને એને બી ખાવાનું મન થઈ જાય, આ સૂપ પીવાનું મન થઈ જાય. તો આપણો વેજીટેબલ સૂપ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે.
અને હજુ જેમ ઠંડો થશે ને એકદમ હવે આપણે ઉપરથી ડુંગળી નાખીશું થોડીક. આવી રીતે મેં શરૂઆતમાં જ કીધું હતું કે થોડીક ડુંગળી આપણે રહેવા દેવાની છે. આવી રીતે થોડીક કાચી ડુંગળી સરસ લાગે છે. અને થોડાક ધાણા નાખીશું. આવી રીતે બહુ ઝાઝું નથી નાખવાનું, કારણ કે આપણે વેજીટેબલ બી સરસ ઉપર દેખાવા જોઈએ. તો સરસ આપણો વેજીટેબલ સૂપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો આ આપણો વેજીટેબલ સૂપ સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને એકદમ ફ્રેશ શાકભાજી અત્યારે મળી રહી છે. તો એનો ઉપયોગ કરી અને આપણા ઘરમાં આ રીતે ફ્રીજમાં અમુક વસ્તુ પડી હોય તો બી આ વેજીટેબલ સૂપ સરસ બની જાય છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો. અને જો મારી રેસીપી આ સૂપની તમને બધાને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબરો પહેલીવાર મારો વિડીયો જોતા હો તો જરૂરથી પહેલાં સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરી અને આવા નવા વિડીયો હું તમને બતાવી શકું. તો નેક્સ્ટ રેસીપીમાં હું નવો વિડીયો લઈને જ આવીશ. આવો જ કોઈ. તો બધાને જય શ્રી કૃષ્ણ.